હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. હું અજય સોલંકી ને સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે વાગ્યા છે સવારના 8 અને અત્યારે અમે લોકો આવ્યા છે મણી નાગેશ્વર, જે 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે. તો આજથી અમે લોકો આ જ્યોતિર્લિંગના દર્શન કરીને અમારી યાત્રા ચાલુ કરીએ છીએ. તો ફટાફટ ચલો અંદર જઈએ દર્શન કરવા. આગળ વાત કરીએ. જય માતાજી. તો મિત્રો, અત્યારે અમે લોકો જે મણી નાગેશ્વરનું જ્યોતિર્લિંગ હતું ત્યાં દર્શન કરીને અત્યારે આવ્યા છે ગોપી તળાવ. તો તમને ત્યાંના વ્યૂ બતાવું. મિત્રો, અત્યારે અમે લોકો આવી ગયા છે ઝઘડામાં બેસીને બેટ દ્વારકા. તો જઈએ છીએ દર્શન કરવા માટે, જ્યાં કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો. અમારા બધા સાથી મિત્રો છે બધા. તો ચલો ફટાફટ, અંદર તો એલાઉડ નહીં હોય મોબાઈલ, તો તમને બહારથી દર્શન કરાવીશું. જય રણછોડ! જય રણછોડ!
તો મિત્રો અમે બધા સારી રીતના બેટ દ્વારકાના દર્શન થઈ ગયા છે અને બેટ દ્વારકાનું ઓરિજિનલ નામ છે ભેટ દ્વારકા. તો અત્યારે અમે લોકો આવ્યા છે જ્યાંથી પહેલાં પેલું નાવડીમાં બેસાડીને લાવતા હતા ત્યાં આગળ આવ્યા છે. ત્યાં ફોટા પડાવીશું પછી જઈશું આગળ. ક્યાં જવાનું છે ખબર નહીં, કોયલા ડુંગર જવાનું છે કંઈક તો જવાનું છે એટલે જઈએ છીએ. ત્યાં આગળ ફોટા પડાવી દઈએ. પાછળની સાઈડ તમે જે જોઈ શકો છો જે અત્યારે નવો બ્રિજ બનાવ્યો છે. તો કંઈ નહીં, ચલો જઈએ આગળ, તમને બતાવું. શંખ લઈને આવ્યા છે, જબરજસ્ત શંખ લઈને આવ્યા છે. બધા લાઈવ બધા અંદર દરિયામાંથી લઈને આવ્યા છે. જોઈ લો, બધા યુનિક જાતના. આ બધા દરિયાના કિનારે બધા મળ્યા છે બાપુને, બહુ જબરજસ્ત છે. તો મિત્રો કોયલા ડુંગર વિડીયોગ્રાફી અલાઉડ નથી એટલે કરી નહીં. અત્યારે સોમનાથ જતા હતા રસ્તાની અંદર આવ્યો છે માધવપુર બીચ. શિવરાજપુર બીચ તો નહીં ગયા, માધવપુર બીચ આવ્યા છે. ફોટા પડાવીશું, સનસેટનો નહીં છે તો આગળના તમને વ્યૂ બતાવું. તો મિત્રો અત્યારે વાગ્યા છે રાતના 8 અને અત્યારે અમે લોકો છે એક્ઝેક્ટ દ્વારિકા મંદિર આગળ જ આવ્યા છે. પણ અત્યારે પબ્લિસિટી બહુ જ છે એટલે અમે લોકો જઈશું કાલે સવારમાં વહેલા દર્શન કરવા માટે. અને કાલનો આખો દિવસ અમે લોકો દીવ રહેવાના છે. તો કંઈ નહીં, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં કહેજો. અને હજુ પણ અમારી ચેનલ અમારી સબસ્ક્રાઈબ નથી કરી, લિંક દેખાતી હશે, ફટાફટ જે સબસ્ક્રાઈબ કર્યો. મળે એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય સોમનાથ.